લાખાભાઈને પાવર ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક 439 અને તેમના ઓનર છે લાખાભાઈ. લાખાભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે, તો તમે વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. પાવર ટ્રેક 439 મોડલ છે 2008ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. હાલ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા લાખાભાઈનો કોન્ટેક્ટ કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પેલા લાખાભાઈને ફોન કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે. બાકી વધારે માહિતી માટે લાખાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ટાયર પણ આખા જોવા મળશે. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત 2,25,000. રૂબરૂ સ્થળ ઉપર લાખાભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને મેસેજ કરજો. હું તમને એક યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે લાખાભાઈ નામ 99791 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.